વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું વિધાઉટ ઓવન, વિધાઉટ એગ, ઇઝી કેક. ઓછી મહેનતે, ઓછી સામગ્રીથી આજે આપણે બનાવીશું પાર્લેજી બિસ્કિટમાંથી કેક. તે એકદમ આસાનીથી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ બને છે. તો શરૂ કરીએ પાર્લેજી બિસ્કિટની કેક. તો તેના માટે આ 2 પેકેટ પાર્લેજી બિસ્કિટ લીધેલા છે. અડધી ટેબલ સ્પૂન વેનીલા એસેન્સ ઓપ્શનલ છે, ન નાખવું હોય તો પણ ચાલે. અડધી ટેબલ સ્પૂન બેકિંગ પાવડર, 3 ચમચી ટૂટી ફ્રૂટી, 4 ચમચી ખાંડ લીધેલી છે. આ ખાંડ મેં ઘરે જ દળીને તૈયાર કરેલી છે, તે 4 ચમચી લીધેલી છે. અને 1 કપ ગરમ દૂધ. આ દૂધ બહુ ગરમ નહીં અને ઠંડુ પણ નહીં, એ રીતનું આપણે દૂધ લેવાનું છે. હવે એક મિક્સર જાર લઈ આપણે આ બિસ્કિટને ક્રશ કરવાના છે. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આ બિસ્કિટ પીસાઈને બધા તૈયાર થઈ ગયા છે. એક બાઉલ લઈ તેના ઉપર આ ચારણી મૂકી અને તેને આપણે સાળી લઈશું, જેથી તેમાં બિસ્કિટનો મોટો કોઈ કટકો રહી ગયો હોય તો નીકળી જાય. પાવડર તૈયાર થઈ ગયો છે બિસ્કિટનો. હવે તેમાં આપણે આ દળેલી જે ખાંડ છે તે નાખી દઈશું. બિસ્કિટ પહેલાથી જ ગળ્યા છે તો ખાંડ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખી શકાય છે. હવે તેમાં વેનીલા એસેન્સ બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ દૂધ લીધેલું છે તે નાખીશું. થોડું દૂધ આપણે થોડું જ નાખીશું, જેથી તેમાં ગાંઠા કે લમ્સ ના રહે. ફરી થોડું દૂધ નાખીશું. આ રીતે જ થોડું દૂધ નાખવું, જેથી કરીને તેલ વધારે લિક્વિડ ન થઈ જાય. આ રીતે આપણે થોડું કરીને દૂધ નાખીશું, કારણ કે લિક્વિડ થઈ જશે તો આપણી કેક સારી નહીં બને. એટલે આ રીતે જ આપણે દૂધ નાખતું જવું અને તેને આ રીતે બરાબર મિક્સ કરતું જવાનું. અને તેને આ રીતે એક જ સાઈડ હલાવું, જેથી તેમાં એર બબલ્સ કે લમ્સ ના રહે અને કેક આપણી એકદમ સોફ્ટ બને. હજી થોડું ઘાટું છે તો આપણે થોડું દૂધ હજી નાખીશું. હવે આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આમાં થોડું જ દૂધ વધેલું છે. આજે આપણે કુકરમાં કેક બનાવીશું એટલે તેના માટે આ કુકર લીધેલું છે. તેમાં આપણે સ્ટેન્ડ મૂકીશું અને તેને 5 થી 7 મિનિટ માટે ગરમ થવા મૂકીશું. કુકર ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેકિંગ પાવડર નાખી દઈશું અને અંદર અને તેને બરાબર મિક્સ કરી લઈએ. આપણે બેકિંગ પાવડર નાખ્યા બાદ પણ આપણે આ રીતે જ એક જ સાઈડ હલાવવું, જેથી આપણી કેક એકદમ સોફ્ટ બને. આ કેકનું બેટર આપણે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ રીતે જ આપણે રાખીશું, વધારે ઘટ પણ નહીં અને વધારે લિક્વિડ પણ નહીં. હવે તેમાં એડ કરીશું ટૂટી ફ્રૂટી અને તેને બરાબર મિક્સ કરી લઈએ. ટૂટી ફ્રૂટી ન લેવી હોય તો ડ્રાયફ્રૂટ પણ નાખી શકાય છે. બાળકોને આ ટૂટી ફ્રૂટીનો ટેસ્ટ ખૂબ જ ભાવતો હોય છે અને તે માર્કેટ જેવી જ બને છે, એટલા માટે મેં અહીંયા ટૂટી ફ્રૂટી નાખી છે. આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે બેકિંગ ટીન લેશું, તેમાં આપણે ઘી લગાવી દઈએ. બરાબર આખા ટીન પર આપણે ઘી લગાવીને તૈયાર કરી લઈએ. ઘી લગાવાઈ ગયું છે. હવે ટીનને આપણે ઘઉંનો લોટ અથવા તો મેંદો લઈ તેને ડસ્ટ કરી દઈએ. ડબ્બો ડસ્ટ થઈને તૈયાર થઈ ગયો છે.
અને જે આપણે બેટર બનાવીને તૈયાર કર્યું છે તે આપણે ડબ્બામાં નાખી દઈએ. ડબ્બાને આ રીતે આપણે ટેપ કરી લઈશું જેથી તેમાં એર બબલ હોય તો નીકળી જાય. હવે ઉપર થોડી તૂટી ફ્રૂટીથી સજાવી લઈએ, તેનાથી તેનો લુક એકદમ સરસ આવશે. હવે કુકર ગરમ થઈ ગયું છે તો આપણે આ કેકનો ડબ્બો અંદર મૂકી દઈએ. ગરમ છે ધ્યાનથી મૂકવું. હવે કુકરને આપણે બંધ કરી દઈએ. કુકર બંધ કરીને 25 થી 30 મિનિટ માટે આપણે મીડિયમ ગેસ પર રાખીશું અને સીટી આપણે કાઢી નાખવાની છે. હવે તેને આપણે 30 મિનિટ માટે રહેવા દઈએ. 30 મિનિટ થઈ ગઈ છે. આપણે કુકર ખોલી ચેક કરી લઈએ. ટૂથપીક લીધી છે તેનાથી આપણે ચેક કરી લઈએ. ટૂથપીક એકદમ સાફ નીકળી છે, તેનો મતલબ આપણી કેક એકદમ સરસ બેક થઈને રેડી થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈએ. હવે તેને આપણે બહાર લઈ લઈએ. કેક થોડી ગરમ છે તો તેને આપણે 5 મિનિટ માટે ઠંડી કરી લઈએ. કેક આપણી ઠંડી થઈને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને કિનારીથી અલગ કરી લઈએ એટલે તેને નીકાળવામાં આસાની રહે. હવે તેને આપણે એક પ્લેટ લઈ અને તેમાં પલટી લઈએ. આ રીતે તેને ટર્ન કરી દઈએ અને થોડું હાથથી આ રીતે ટેપ કરી લઈએ. એકદમ સ્લોલીથી એને લઈ લઈએ બહાર. કેટલી સરસ કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે ટર્ન કરી લઈએ. હવે તેને આપણે કટ કરી લઈએ. જોઈ લઈએ કેટલી સોફ્ટ બની છે આપણી કેક. તમે જોઈ શકો છો કેક કેટલી સોફ્ટ અને એકદમ સ્પંજી બની છે અને એ પણ પાર્લેજી બિસ્કિટમાંથી. અને એકદમ હેલ્ધી કેક બનીને તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.